શેર ક્યારે વેચવો જોઈએ? આજના વિડીયોનો ટોપિક છે કે શેર ક્યારે વેચવો. હવે આજ નહીં તો કલ આપણે કે સ્ટોક માર્કેટમાં છીએ તો એક સમય તો એવો આવશે કે ત્યારે આપણે જરૂર ને જરૂર શેર વેચવો જોશે. હવે એ સમય કેવો સાચો નિર્ણય હતો કે ખોટો નિર્ણય હતો એ અગત્યની વસ્તુ છે. શું કામ કે ઘણીવાર આપણે છે ને ભૂલ કરતા હોય છે કે ખરાબ ટાઈમે આપણે શેર વેચી નાખ્યો હોય અને સારી એવી નુકસાની ઉપાડતા હોય છે. તો આજના વિડીયોનો આપણો ટોપિક છે કે કેટલી સિચ્યુએશનમાં અને ક્યારે આપણે શેર વેચવો જોઈએ. બરાબર છે? તો વિડીયો ચાલુ કરતા પહેલાં આપણી એક જ રિક્વેસ્ટ છે, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણા ટેલિગ્રામ ગ્રુપમાં અચૂક જોડાજો. મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. તો સૌથી પહેલું અને બહુ અગત્યનું રીઝન કે ક્યારે શેર આપણે વેચવો જોઈએ, કોઈ પણ વ્યક્તિનું સાંભળવાની જરૂર નથી. જ્યારે તમને એમ લાગે કે મેં આ સ્ટોકમાંથી સારા એવા પૈસા બનાવી લીધા છે તો આપણે ત્યારે એ શેર વેચી દેવાનો. બરાબર છે? એમાં કોઈને પૂછવા જવાની જરૂરત જ નથી. ફોર એક્ઝામ્પલ હું તમને મારું આપું કે મેં ટેસ્લાનો સ્ટોક $50 લીધો હતો અને મેં મલ્ટિપલ ટાઈમ 1000 ઉપર ગયો તો ત્યારે વેચ્યો, 700 વેચ્યો, 1100 વેચ્યો. મને એમ થયું કે અત્યારે મારે આ સ્ટોકમાં નીકળી જવું એ અગત્યની વસ્તુ છે. હવે શું ટેસ્લાનો સ્ટોક હજી ઉપર નહીં જાય? જવાનો જ છે. બરાબર છે? પણ મને એ સમયમાં એવું લાગ્યું કે અત્યારે મારે વેચી દેવો જોઈએ. બરાબર છે? તો કહેવાનો મતલબ એમ જ છે કે જ્યારે તમને એમ લાગે કે મેં એ કંપનીમાંથી કે સ્ટોકમાંથી ઇનફ પૈસા બનાવી લીધા છે, તમારે એક્ઝિટ લઈ લેવાની. બરાબર છે? બીજી વસ્તુ ક્યારે આપણે શેર વેચવો જોઈએ કે તમારું રિસર્ચ જે આપણે કરેલું છે, અને આપણે ઓલવેઝ રિસર્ચમાં બિલીવ કરવાવાળા માણસો છીએ, અને રિસર્ચ દરમિયાન તમને એમ લાગે કે કંપનીનું ફ્યુચરનું રિટર્ન સારું નહીં દઈ શકે તમને. બરાબર છે? હવે આપણે રિસર્ચ કરતા હોય ક્યાંય પણ કે કંપનીમાં એવું લાગે કે હવે રિટર્ન ફ્યુચરમાં કંપની આપણે સારું નહીં આપે તો બેસ્ટ શું છે કે આપણે ત્યારે સ્ટોકમાંથી એક્ઝિટ લઈ લેવાની. બરાબર છે? આ છે રીઝન નંબર 2. હવે ત્રીજું છે કે મેનેજમેન્ટ. બરાબર છે? મેનેજમેન્ટમાં કાંઈ ચેન્જીસ આવ્યો. બરાબર કે નવું મેનેજમેન્ટ આવ્યું. હવે આપને એમ લાગે છે કે મેનેજમેન્ટના આ ચેન્જીસના કારણે કંપનીને નેગેટિવ ઇફેક્ટ આવશે. નેગેટિવ ઇફેક્ટ ઇન ધ સેન્સ કે કંપની રેવન્યુ ઓછું કરશે, પ્રોફિટ ઓછું કરશે, કરંટ મેનેજમેન્ટ પાસ્ટ મેનેજમેન્ટ કરતાં સારું નથી. તો આવા સમયે પણ આપણે શેરમાંથી એક્ઝિટ લેવી એ બહુ અગત્યની વસ્તુ છે. ચોથી વસ્તુ કે જ્યારે કંપનીની બિઝનેસ સ્ટ્રેટેજીમાં ચેન્જ થાય. બરાબર છે? ઘણી એવી વસ્તુ આપણે જોયેલ છે માર્કેટમાં કે ફોર એક્ઝામ્પલ આપું કે કોઈ કંપની કારની કંપની હોય અને એ લોકો ક્લાઉડ કે એપ તરફ જઈ રહી હોય, રાઈટ, કે જેની એની એક્સપર્ટીઝ નથી. બરાબર છે? સમજજો વાત કે જે કંપનીની એક્સપર્ટીઝ છે એના વિરુદ્ધ કંપની કંઈ ચાલુ કરે તો શક્યતા છે કે કંપનીમાં અર્નિંગમાં નુકસાની કે ફાયદો ઓછો થશે, કે કંપનીની અર્નિંગ ઓછી થશે. તો આવા સમયે પણ શેરમાંથી નીકળવું અગત્યની વસ્તુ છે. 5મી વસ્તુ કે હવે આપણે રિસર્ચ દરમિયાન એવું લાગ્યું કે જે કરંટ કંપની આપણા પાસે છે એના કરતાં બીજી કંપની સારી છે અને આપણે ફ્યુચરમાં સારું એવું રિટર્ન આપશે. જો તમને આવો કોઈ પણ સ્ટોક મળેલો હોય તો ત્યારે આપણી કરંટ કંપનીમાંથી એક્ઝિટ થઈ અને નવી કંપનીના શેર લઈ શકીએ છીએ. તો આ દરમિયાન પણ આપણે શેર વેચી શકાય છે. 6ઠી વસ્તુ કે જ્યારે આપણે પોર્ટફોલિયો રીબેલેન્સ કરતા હોય ત્યારે આપને લાગે કે આ કંપની મારી બીજી કંપની કરતાં કે બીજી પોઝિશન કરતાં સારું એવું પરફોર્મન્સ નથી કરતું, તો ત્યારે પણ આપણે એ કંપનીના શેર વેચી નાખવાના. 7મી વસ્તુ
કે જ્યારે અમુક કંપની કેવી હોય કે ગવર્મેન્ટ ઉપર બહુ ડિપેન્ડન્ટ હોય. હવે ગવર્મેન્ટની પોલિસીમાં ચેન્જ આવ્યો તો એ કંપનીના અર્નિંગમાં પણ સારો એવો ચેન્જ આવશે. ત્યારે આપણે એ કંપનીને રાહ ન જોવાની હોય કે ઓકે ચેન્જ આવે પછી હું વેચીશ. તો ત્યારે ફટાફટ એ કંપનીના શેર વેચવા એ સમજદારીનું કામ છે. બરાબર છે. તો આપણે આ 7 વસ્તુ જોઈ કે આ 7 વસ્તુ હોય ત્યારે આપણે શેર વેચવો અનિવાર્ય છે. જો ન વેચી તો આપણે કદાચ નુકસાની પણ લેવી પડે. હવે આ તો મેં ખાલી અહીંયા 7 કારણ જ કરેલા છે, રાઈટ. એવા બીજા ઘણા એવા કારણ હોઈ શકે કે જે મેં આ વિડીયો દ્વારા કવર નથી કરેલા. તો જો તમારા મગજમાં એવા કારણો હોય તો મને અચૂક કોમેન્ટમાં લખજો, તો જેનાથી મને પણ ખબર પડે કે મેં આ ટોપિક મિસ કરી દીધો હતો. હવે ઘણા બધા મિત્રોએ મને બીજી પણ વસ્તુ પૂછેલી હતી કે જ્યારે આપણે ફેમિલીનો ઇસ્યુ આવે કે કાંઈ પણ ઇમરજન્સી મનીની જરૂર પડે તો સ્ટોક વેચાય. હવે આ વસ્તુ કેવી છે કે પર્સનલ અંગત અભિપ્રાય છે, રાઈટ. હવે કેટલા માણસો એવું વિચારતા હોય કે એના પાસે બીજો કોઈ સોર્સ જ નથી, રાઈટ. જો આપણા પાસે કોઈ પણ સોર્સ ન હોય ત્યારે સ્ટોક કે શેરમાંથી એક્ઝિટ લેવું એ સારું છે, એમાં હું ના નથી પાડતો. પણ હંમેશા આપણો પ્રયાસ કે આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે આપણે સાઈડમાં થોડાક એવા પૈસા કે રૂપિયા રાખવાના કે જે આપણે ઇમરજન્સીમાં ઉપયોગ આવે, કે જેનાથી આપણે ફાયદો શું થશે કે આપણા સ્ટોક વેચવા નહીં પડે. હવે ઇમરજન્સી આવી કે જ્યારે આખી શેર બજાર નીચે હોય ત્યારે ઇમરજન્સી આવી તો આપણે સારી એવી નુકસાનીમાં એ બધા સ્ટોક વેચવા પડશે. જો આપણા પાસે સાઈડમાં પૈસા હશે તો આ નુકસાનીથી આપણે બચી જશું. તો હોપ તમને અમારો વિડીયો પસંદ આવેલો હોય. જો પસંદ આવ્યો હોય તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક આપજો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.